હેલો ફ્રેન્ડ્સ, ઇંગરાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું કેરટ ડિલાઇટ ગાજરનો હલવો। તો તમે ઘણીવાર બનાવ્યો હશે, પણ એકવાર આ કેરટ ડિલાઇટ બનાવી જોજો, બધાને ખૂબ જ ભાવશે। તો જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। કેરટ ડિલાઇટ બનાવવા માટે અહીં મેં 500 ગ્રામ ગાજર લીધા છે, એને ધોઈને લૂછી લીધા છે। હવે આપણે ગાજરને છોલી લઈએ। તો આ રીતે હું બધા જ ગાજર છોલી લઉં છું। આપણે બધા ગાજર છોલી લીધા છે। હવે ગાજરના આ રીતે ગોળ ગોળ પીસ કરી લઈશું। આ રીતે આપણે પાતળા પીસ કરી લેવાના છે। હવે આપણે બધા જ ગાજરના પીસ કરી લીધા છે। હવે આપણે એક પેન લઈશું અને એમાં આ ગાજરને એડ કરી દઈએ અને એમાં 2 કપ પાણી એડ કરીશું। ગાજર ડૂબે એટલું પાણી લેવાનું અને મીડિયમ ગેસ ઉપર આપણે એને ઢાંકીને ચડવા દઈશું। તમે જોઈ શકો છો કે ગાજરનો કલર સરસ બદલાઈ ગયો છે અને હવે આસાનીથી ગાજર તૂટી જાય છે, એનો મતલબ કે આપણા ગાજર ચડી ગયા છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગાજરને આ રીતે એક વાટકા ઉપર કાણાવાળું વાસણ મૂકવાનું અને એમાં આ રીતે ગાજરને લઈ લઈશું, જેથી પાણી નીતરી જાય। આ રીતે મેં બધા જ ગાજરને ઝારામાં કાઢી લીધા છે અને પાણી નીતરી ગયું છે। તો આ પાણીને આપણે ફેંકીશું નહીં, એનો પણ આગળ ઉપયોગ કરીશું અને ગાજરને ઠંડા થવા દઈશું। ગાજર ઠંડા થઈ જાય પછી આપણે એને મિક્સર જારમાં લઈ લઈએ અને એની સરસ ફાઇન પેસ્ટ બનાવી લઈશું। તમે જોઈ શકો છો કે ગાજરની એકદમ સરસ ફાઇન પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે। આપણે એમાં પાણી એડ નથી કરવાનું, એમ જ પેસ્ટ બનાવી લેવાની। હવે એક થાળી લઈશું, એને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું। હવે આપણે જે ગાજરનું પાણી હતું એ અડધો કપ લઈશું અને એમાં 3 ચમચી કોર્નફ્લોર ઉમેરીશું અને એને હલાવી લઈએ। આ રીતે કોર્નફ્લોર અને પાણી બરાબર મિક્સ કરી લેવાનું। હવે આપણે એક પેન લઈશું, એની અંદર જે આપણે પેસ્ટ બનાવીને ગાજરની તૈયાર કરેલી છે એ એડ કરી દઈએ। આપણે હજુ પેનને ગેસ ઉપર મૂક્યું નથી, પ્લેટફોર્મ ઉપર જ પ્રોસેસ કરવાની છે। હવે આપણે એમાં અડધો કપ ખાંડ એડ કરીશું, દળેલી ખાંડ લીધી છે મેં, અને અડધો કપ જે આપણે કોર્નફ્લોરવાળું પાણી છે એ એડ કરી દઈએ। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈશું। હજુ પણ આપણે પેનને ગેસ ઉપર મૂક્યું નથી। આ રીતે બધું જ બરાબર મિક્સ થઈ જાય આ રીતે સરસ મિક્સ કરી લેવાનું। હવે આપણે પેનને ગેસ ઉપર મૂકીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને એને સતત હલાવતા રહીશું। કોર્નફ્લાવરને લીધે આ મિશ્રણ ફટાફટ ઘટ્ટ થવા લાગશે। આ રીતે આપણે સતત હલાવતા રહીશું। મિશ્રણ થોડું ઘટ્ટ થાય પછી આપણે એમાં 1/4 ચમચી જેટલું વેનીલા એસેન્સ એડ કરી દઈએ। વેનીલા એસેન્સનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, એની જગ્યાએ ઇલાયચી પાવડર પણ લઈ શકો છો। હવે આ રીતે તમે જોઈ શકો છો એકદમ મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે અને હવે પેનને પણ છોડવા લાગ્યું છે। તો આ રીતનું આપણું ટેક્સચર જોઈએ। આ રીતે સરસ ઘટ્ટ થઈ જાય અને પેનને છોડવા લાગે પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિશ્રણને ગ્રીસ કરેલી થાળીમાં લઈ લઈએ। તો આ રીતે આપણે બધું જ મિશ્રણ ગ્રીસ કરેલી થાળીમાં લઈ લીધું છે અને હવે એને થોડું આ રીતે સેટ કરી દઈશું અને થાળીને પણ 2 થી 3 વાર આ રીતે ટેપ કરીશું એટલે સરસ સેટ થઈ જશે।
અને હવે આપણે એને ઠંડુ થાય પછી ફ્રીજમાં 6 થી 7 કલાક માટે અથવા ઓવરનાઇટ માટે મૂકી દેવાનું. 7 કલાક જેવું થઈ ગયું છે ને આપણું મિશ્રણ સરસ સેટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવેલો છે અને પરફેક્ટ બનેલું છે. આ રીતે આસાનીથી અલગ થઈ જાય છે. તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે થોડું ટેપ કરશો એટલે આસાનીથી નીકળી જશે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ બનીને તૈયાર છે. આ મીઠાઈ ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કેટલું સરસ બનેલું છે. હવે આપણે એક ગ્લાસ લઈશું અને એને આ રીતે ગોળ શેપમાં દબાવી દઈશું. થોડું પ્રેસ કરીશું એટલે સરસ ગોળ શેપ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે ગોળ શેપમાં આપણે પીસ કરી લીધું છે. હવે આપણે એને છીણેલા કોપરામાં આ રીતે કરી લઈશું. એના ઉપર છીણેલું કોપરું આ રીતે સરસ લાગી જાય પછી આપણે એને પ્લેટમાં લઈ લઈએ. હવે બાકીનાને હું સ્ક્વેરમાં શેપ આપું છું. તમારે જે શેપમાં બનાવવા હોય બનાવી શકો છો. તમે જોઈ શકો છો સ્ક્વેરમાં પણ કેટલું સરસ લાગે છે, કેટલી સરસ બનીને તૈયાર છે. એને પણ આપણે આ રીતે છીણેલા કોપરામાં મૂકીને એના ઉપર લગાવી દઈશું. તો આ રીતે આપણું બધા જ પીસ તૈયાર થઈ ગયા છે. હવે એના ઉપર પિસ્તાની કતરણ લગાવી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો થેન્ક યુ ફોર વોચિંગ.